બેન 9 મહિનાના થવા આવ્યા છે અને તો એટલું બધું સ્કૂટ કરીએ છીએ કે વસ્તુ ક્યાં હોય અને અમે એને લેવા માટે દોડી જઈએ. ખુશી બેન ચાલો કમોન પકો સ્માઈલી આવો કમોન આપણે બોલને પકો કરવાનું છે. ઓકે કમોન ખુશી બેન પકો ક્યુટી ભાઈ મમ્મા બોલ પાછો લે છે દૂર. સોરી બેટા. કમોન આજે આવો બોલ અહીંયા છે. ચલો યુ કેન રીચ ધેર. બોલતા પણ શીખી ગયા છીએ. દાદા મમ્મા પાપા બાબા. ખુશી આવો કરો. ખુશુ બકા સ્માઈલી.